शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। मंगलं दिशतु मे विनायको, मंगलं दिशतु मे सरस्वती, मंगलं दिशतु मे महेश्वरी, मंगलं दिशतु मे सदाशिवः। आत्मलाभात् परोलाभः नास्ति इति मुनयो विदुः तल्लाभार्थं कविस्तौति स्वात्मानं परमेश्वरम्। तो ऋषियों मुनियों ज्ञानी पुरुष जाने से आत्मलाभात् परोलाभः नास्ति, आत्मान लाभ थी चढ़िया तो कोई लाभ न थी, एवं मुने है विदुः। मुने है लेकिन ऋषियों मुनियों बधाने अभी खबर नहीं, परंतु जे लोगों जीवन सत्य जाण्यु छे, जे लोगों जीवन ने बराबर समझा छे, अतेथी जे लोग साचो सुख के साची सफलता कोने कहेवाय ए बराबर समझा छे, जेमण अनुभवी छे ए लोगो कहे छे। बाकी मोटा भागनी दुनिया तो बीजा अनेक वस्तुनी प्राप्ति ने सफलता समझती होय छे। हमारा जे हमारी सामने ऑडियंस गयो ए लोगो भाई हमने माटे तो बस धन संपत्ति सत्ता प्रतिष्ठा वगैरह एज जीवन की सफलता है। एवं सफलता प्राप्त कराया पशी पर जयरे मनुष्य जाए कि भाई परीक्ष लोकान कर्मचितान ब्राह्मण निर्वेद मायात नास्त कृत कृतेन वास्तव में पोता हृदय में वास्तविक झंखना शनि से एनु जयरे पोता ने ज्ञान था इन पोते शु इच्छे से शनि झंखना पोता ने से एनी समझ पर जयरे मनुष्य होती नहीं ये समझ जरे प्राप्त था है तेरे जो कि नास्ति अकृत अकृत है ना, अकृत अर्थात नित्य वस्तु क्या रे बा कोई प्रयत्न से प्राप्त ना, उनको प्राप्त ना था कारण है नित्य वस्तु प्राप्त करानी हो देना से ये ज्ञान था। कर्म ही का कषाय थे ये मेरे में जरूर नहीं थी, अकृत नास्ति अकृत अकृत है ना, कर्म से नित्य प्राप्त ना था कषाय ही प्राप्त ना था, नित्य वस्तु प्राप्त करानी ना से नित्य वस्तु तो जाणवाने छे तद विज्ञानार्थम ना रीते ए जारे मोक्ष माथे जिज्ञासु बने अने त्यारे जुए के पोताने नित्य वस्तु ने झंखना छे, ए नित्य वस्तु ज्ञान नो विषय छे। ना रीते जेने अनित्य वस्तु जाणी छे अने जुए छे के जो नित्य प्राप्त थाय तो ज पोताना हृदयनी झंखना तृप्त थाय। ये पहला तो जे पोताना हृदय की झंखना ने समझाया छे, ए झंखना ने केम पूर्ण करवी एनो उपाय समझाया छे, ए उपाय नु अनुष्ठान करवाने कारणे जेमणे आ रीते नित्य वस्तु प्राप्त करवानी, प्राप्तस्य प्राप्ति जे प्राप्त छे एने ज प्राप्त करवानुं छे, छतां ए नित्य वस्तु जाणे के प्राप्त करवानी पोताने जे मूलभूत इच्छा हती ए जेनी पूर्ण थई होवाने कारणे साचो लाभ कोने कहवाय के जे प्राप्त कराया पछी प्राप्त करो न होय ये श्रेयस्यात् निश्चितम ब्रूहितन में जे निश्चित कल्याण थाय, अर्थात जे कल्याण थाय पछी क्यारे पण अकल्याण न थाय, जे निश्चित कल्याण थाय अर्थात जे उपाय निश्चित छे जे उपाय में अनिश्चितता नथी तदुपरांत जे साध्य प्राप्त थाय पछी क्यारे माथे विदाय न लहे न आ वस्तु जेने समझ से तो आओ इच्छी रहो होवाने कारणे ए सिवाय बीजी बड़ी वस्तु में वैराग्य पण छे, तो विवेक ने कारणे वैराग्य जन्म्यो। वैराग्य बुद्धिमा के समझना स्तरे जन्म्यो तो पण
मन अंदर जे अनेक प्रकार ज्या सुधी आकर्षणों प्रलोभनों रही गया हो ज्या सुधी एक स्वभाव स्वभाव रही गए ये स्वभाव में परिवर्तन लाव पड़े तो बुद्धि समझ में परिवर्तन आयु मन स्वभाव में परिवर्तन आयु आ प्रकार मन और बुद्धि में एक संवाद द्वारा उत्पन्न थी समाधि षटक संपत्ति प्राप्त थी तद्विज्ञानार्थम तो पी ए ज्ञान मेटे गुरुजी पास जाए ये ज्ञान मेटे साधन अनुष्ठान करे एम रीते जेने प्राप्त नहीं प्राप्ति थी आत्मलाभात परलाभ नास्ति मुनयः विदुः मुनियो जाने से विवेक महापुरुषो जाने से तल्लाभार्थं कविस्तौति स्वात्मानं परमेश्वरं तेथी ये लाभ माटे ये ज्ञान माटे नहीं लाभ तो प्राप्त नहीं प्राप्ति एटले जे प्राप्त छे ने एनु ज्ञान थी ज प्राप्त थवाय अथवा अज्ञान ने कारण जे प्राप्त वस्तु अप्राप्त हो ए प्रकारे भजान जणातु हतु ये ज्ञान थी जारे अज्ञान रूपी अंतर दूर थयु त्यारे जे प्राप्त हतु ए ज प्राप्त थयु जेम के दसमा छोकरा दसमो प्राप्त थयो स्वात्मानं परमेश्वरं कवि स्तौति कवि अर्थात भगवान शंकराचार्य जी आत्मा जे परमेश्वर से वास्तव में इन्हीं स्तुति कर रहा है अर्थात आ स्तुति ये आत्मलाभनी प्राप्ति आत्मलाभ नु साधन छे आ स्तुति जैसे ये आत्मा ने प्राप्त करनु साधन छे नहीं स्तुति करवानी जरूर छे आत्मलाभ थी चढ़िया तो कोई लाभ नहीं अर्थात दरेक मनुष्य मात्र ए ज लाभ इच्छे छे तो आ स्त्रोत्र नु प्रयोजन शु होय शके आत्मलाभ तल्लाभार्थम आत्मलाभार्थम आत्मा ने प्राप्त करवा माटे अर्थात आत्मा नु ज्ञान प्राप्त करवा माटे कारण के आत्मा नी प्राप्ति नो मार्ग छे आत्मा नु ज्ञान कारण आत्मा एटले के हूँ नित्य प्राप्त छे स्वात्मानं परमेश्वरं स्तौति तेथी ये आत्मज्ञान माटे कवि अर्थात भगवान शंकराचार्य जी परमेश्वर परम ईश्वर ईश्वर तो खरो शासक तो खरो और परम ईश्वर अर्थात जे कोई प्रकार की मर्यादित सर्व मर्यादित पर छे देश ने कानी वस्तुत्व ने सर्व मर्यादित पर छे एवं जे ईश्वर आम बधी मर्यादित पर हो ईश्वर कोई प्रकार प्रयत्न वगैरह ईश्वर है ए ईश्वर ने पण ईश्वर एटले के शासक शासन करवा माटे ईश्वरे जो जराय प्रयत्न करवो पड़तो होत तो ईश्वर पण छेवटे ए प्रयत्न परिणामे धीमे धीमे क्षीण थतो जात नष्ट थई जाय आना माटे ए परम ईश्वर बीजा बड़े ईश्वर केवाय छे जेमणे शासन करवा माटे कंईक प्रयत्न करवो पड़े पोतानी सत्ता जे सत्ताने स्थापित करवी पड़े कोई कहते दंड धारण करवो पड़े कोई रीते जरूर पड़े तरह भय देखाड़ो पड़े अनुग्रह निग्रह वगैरह करवा प्रयत्न करवो पड़े आम सामान्य ईश्वर के शासक छे ए कोई प्रयत्न ही शासन करता होय छे ईश्वर ए प्रकार शासक न होय सके कारण के ईश्वरे प्रयत्न करवो पड़ता होय तो ईश्वर प्रयत्न ना परिणाम धीमे धीमे क्षीण थतो थतो नष्ट थई जाय परमेश्वर अर्थात जेनी संधि मात्र थी शासन थई रह्युं छे जे शासन करतो नथी मात्र ने शासक के परमेश्वर ए प्रकार एक विरुद्ध आपवामां आवे छे कारण के आपणे जोईए छे के बधी वस्तुनुं शासन थई रह्युं छे आम जगतनो दरेक दरेक पदार्थ जाणे के शासित होय एम जणाय छे कारण के दरेक दरेक पदार्थ आ जगतना नियमनुं पालन करे छे अने कोईने आज्ञानुं उल्लंघन करवानी स्वतंत्रता नथी ए तस्यवा अक्षरस्य प्रशासने गार्गे सूर्य चंद्रमसौ विद्रतो तिष्ठतः गार गई आ परमेश्वर की आज्ञा से सूर्य चंद्रमा पोतपोतानी स्थाए धारण करायेला है अर्थात आ सूर्य चंद्र जेवा अत्यंत शक्तिशाली तत्वों से के परिबळ से एमने पण चूंके चा थवानी पण स्वतंत्रता नथी एनो अर्थ ए थयो के ए बधा कोईकनी आज्ञामां छे ए रीते आपणे कहीए के आ जगत में शासन छे बाकी ए तो तस्य कर्तारमिमां विद्य कर्तारमव्ययम् भगवान के जगत नु सर्जन करना हूँ छू के जगत एक सर्जन से माटे एनु सर्जन करना कोई होवो जोईए अंते थी भगवान छेवटे बधा विरुद्ध भगवान ज मान स्वामी के आई एम सिटिंग डक
फॉर ऑल ट्रांसफरेंस, वेदा में कहते फॉर ऑल सुपर इम्पोजिशन, भगवान के वजह से बदा प्रकार अध्यारोप माटे उपलब्ध है। जेने पोतानु कोई प्रकार आइडेंटिफिकेशन अभिमान नहीं, ए अनेक प्रकार अध्यारोप माटे उपलब्ध है। अंते थी भगवान पर बधा प्रकार अध्यारोप थाय छे, सर्जक छे, पालक छे, ईश्वर छे वगैरह, भगवान जे कहो ए को वांधो नहीं। ये बधा प्रकार अध्यारोप ने धारण करवानी अने अध्यारोप ने न्याय आपवानी क्षमता होने कारण वांधो नहीं। तो बधा अध्यारोप तमे कर कर करो अने पेलो न्याय न आपे तो कफोड़ी स्थिति उत्पन्न थाय। दुनिया में एवं थत हो आ तो मारो भाई है, मारो बाप है, मारो फलाणो, एटले पण बाप ने पेलो बिचारा ने खबर नहीं कि अमने बाप तरीके जुए छे अने बधी अपेक्षाओं राखे छे, अपेक्षा पूरी ना थाय भाई अनेक प्रकार आम ना थाय पेलू ना थाय, एटले पहला आपे एटले आवी रीते अनेक प्रकारना संघर्षो थाय छे। कारण के आपणे एवी अपेक्षाओं राखता होईए छे जे अपेक्षा अन्य व्यक्ति पूरी करी शके एम नथी, पण आपणने एवुं देखाय छे कोई कहते अपने एम लाय के नहीं आ तो बस मारा पिता ज है, आ तो मारा फलाणा ज है, आ तो भगवान ज है, आ तो देवता है वगैरह। पर एक ईश्वर एवो छे जे बधा प्रकारना अध्यारोप ने धारण करवानी क्षमता धरावे, एटले वांधो नथी आवतो। तस्य कर्तारमिवाम विद्धि कर्तारमव्यम, खरेखर अर्जुन हूँ तो आ करता छु, हूँ तो कहीं करता नहीं, पण भले तारे करता कहो तो कह, जे कहो ए कह। स्वात्मानं परमेश्वरम, जो वास्तव में पोतानो आत्मा छे, अने अर्थात तुम पदनी दृष्टिए जो पोतानो आत्मा छे, तत्पदनी दृष्टिए जेने परमेश्वर कहेवामां आवे, एकनी एक ज जे एकनुं एक तत्व छे, एना बे रीते जोवामां आवे छे, बे रीते कहेवामां आवे छे, एना आत्मा पण कहेवामां आवे छे। वेदांतनी परिभाषामां तुम पद ए ज वास्तवमां जगतनो शासक छे, जगतनो आत्मा छे, जगतनो अधिष्ठान छे। तेथी जे तत्पद वाचन तत्पद लक्ष्य से आ रीते स्वात्मानं परमेश्वर बने ने सामान्य अधिकरण मुख्य ने अँ आग वार्तिककार कहे कि जो स्वात्मा है ज परमेश्वर है, जे आत्मा है परमात्मा है, अंत एक द्वितीय मात्र तत्व है जेने ज्ञान जेनु ज्ञान यू लाभ है। कारण के ये आत्मा होने कारण नित्य प्राप्त होने कारण नित्य होने कारण नित्य प्राप्त है, एना ज्ञान माटे आ स्तुति है। एटले स्तुति नु प्रयोजन है आत्मज्ञान, कारण के आत्मज्ञान प्रयोजन है एवं लाभ जे लाभ थी शरीर भी कोई लाभ नहीं। स्वेच्छया सृष्टिमाविश्य विश्वम यो मनसि स्थितः स्तोत्रेण स्तुतेन सैव परमेश्वरः। ये भगवान क्या स्वर्ग माना थी, ये क्या करना थी, स्वे स्वेच्छया सृष्टम, पोतानी इच्छा थी सर्जन करने, स्वेच्छया आवश्य पोतानी इच्छा थी ने प्रवेश करे, अर्थात जे सर्व आत्मा है, सर्वव्याप्त है, जे जगत निमित्त कारण है, उपादान कारण है। स्वेच्छया सृष्टम, पोतानी इच्छा थी सर्जन थयुं छे, अर्थात जे निमित्त कारण छे। स्वेच्छ आविश्य अर्थात जे सर्वत्र व्याप्त छे उपादान कारण छे, जे अभिन्न निमित्त उपादान कारण छे। ये परमात्मा क्या छे, मनस स्थित, ये तो हृदय में आत्मरूपे वास्तव में प्रकाशी रहे छे। सैव परमेश्वर है, ये परमेश्वर अनेन स्तोत्रेण स्तुयते, टूंक में आ स्तोत्रनो विषय छे परमेश्वर, जे जगत नो अभिन्न निमित्त उपादान कारण छे, परंतु साथ साथ जे सर्वनो आत्मा छे, एक छे, अद्वितीय छे, ए परमेश्वर आ स्तोत्रनो विषय छे, अने जेना ज्ञानथी मनुष्य पोतानी सर्व इच्छाओ पूर्ण करे अर्थात मोक्ष प्राप्त करे, ए मोक्ष प्राप्त करो अपना हृदयनी मूलभूत झिंखना संतुष्ट करवी, ई सिवाय भी कशु वस्तु प्राप्त करवाथी मनुष्य ने संतोष थतो होय तो जरूर थई शकत, पण विचार नहीं। अंते थी दरेक दरेक मनुष्य एक ज वस्तु झंखे छे, अंते थी मनुष्य ने मूलभूत झंखना संतुष्ट करवी, ए माटे परमात्मा जे एक अद्वितीय छे ए आ स्तोत्रनो विषय छे। प्रयोजन अने विषय बंने कहेवामां आव्या।
એ રીતે આ દક્ષિણામૂર્તિ સ્તોત્ર જે છે એ સ્તોત્રની રચના કરવામાં આવે છે એ હેતુથી. ચાલો આપણે એક પછી એક શ્લોક બહુ સંક્ષેપમાં જોઈ લઈશું. આમ તો આપણે 8મા શ્લોકથી શરૂ કરવાનું છે, પરંતુ પહેલા 7 શ્લોક આપણે સંક્ષેપમાં જોઈ લઈશું. પહેલો શ્લોક, પ્રત્યગાત્મનેવ સકલ જગત અધિષ્ઠાનત્વમ. પહેલા શ્લોકમાં કહેવામાં આવ્યું કે પ્રત્યગાત્મા આપણો આત્મા છે એ જ વાસ્તવમાં સમગ્ર જગતનું અધિષ્ઠાન છે. એ વસ્તુ પહેલા શ્લોકમાં કહેવામાં આવે છે. વિશ્વમ દર્પણ દૃશ્યમાન નગરી તુલ્ય નિજાંતર્ગતમ. પશ્યન્નાત્મનિ માયયા બહિરિવોદ્ભૂતં યથા નિદ્રયા. યસ સાક્ષાત કુરુતે પ્રબોધ સમયે સ્વાત્માનમેવાદ્વયમ્. તસ્મૈ શ્રી ગુરુમૂર્તયે નમઃઇદમ્ શ્રી દક્ષિણામૂર્તયે. અને અત્યંત આ સ્તોત્રની રચનામાં સ્તોત્રકાર ભગવાન આદિ શંકરાચાર્યનું બુદ્ધિ વૈભવ કે બુદ્ધિ કૌશલ્ય પણ બહુ બહુ સ્પષ્ટ જણાઈ આવે છે. ઘણા એને કારણે લોકોની ટીકાને પાત્ર થયા છે. આ સ્તોત્રમાં ભોક્તૃ જીવ, ભોગ્ય જગત, ભોગપ્રદ પરમેશ્વર, મોક્ષપદ ગુરુણામ અત્યંત અભેદબોધકમ સ્તોત્રમ. આ સ્તોત્ર એનો વિષય અને પ્રયોજન તો કહ્યું, સાથે સાથે આ વિષયનું નિરૂપણ કરી રહ્યું છે. જે એક અદ્વિતીય પરમાત્મા છે, જે જગતનું અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ છે, જે સર્વનો આત્મા છે, સર્વત્ર વ્યાપ્ત છે, એ કહે છે અદ્વિતીય છે, એ પરમાત્માનું નિરૂપણ કરી રહ્યું છે. ભોક્તૃ જીવ, આ જગતમાં આ ચાર વસ્તુઓ છે, ભોક્તા અથવા જીવ, ભોગ્ય જગત, બંને ઉત્પન્ન કરનાર પરમેશ્વર કે પરમાત્મા, અને સાથે સાથે આ તત્વનો બોધ કરનાર ગુરુ. તો આ સ્તોત્રમાં સ્તોત્રકાર આ તત્વનું નિરૂપણ કરે છે, આ સત્યનું નિરૂપણ કરે છે. જીવનમાં સત્ય જે હકીકત છે કે જે વાસ્તવમાં પોતાને ભોક્ત અથવા જીવ માને છે અને પોતાને એક મર્યાદિત જીવ માનતો હોવાને કારણે જે પોતે જે અનુભવ કરી રહ્યો છે જગતને ભોગ્ય અર્થાત પોતાના કરતા ભિન્ન માને છે, માત્ર અનુભવનો વિષય માને છે, જે પોતાને ભોગતા અર્થ અનુભવ કરનાર માને છે માત્ર, અને પોતાનાથી અન્ય જગતને જે ભોગનો વિષય માને છે. એક તો જગતને પોતાના કરતા ભિન્ન માને છે, પોતાને ભોગતા માને છે, જગતને ભોગ્ય માને છે. એ હોવાને કારણે પરમાત્માને જગત કરતા ભિન્ન અને તેથી આ જગતનું સર્જન કરનાર અને શાસક માને છે. અને તેથી સામાન્ય મનુષ્ય માટે પોતે પણ જુદો ભોગતા છું, આ જગત પણ જુદું ભોગ્ય છે, ઈશ્વર પણ જુદો બધાનું સર્જન કરનાર છે, બધાનું શાસન કરનાર છે. અને આ તત્વનો બોધ આપનાર ગુરુ પણ જુદા. તો આપણે જીવ અને ઈશ્વરના ઐક્યનો જાણીએ છીએ, પણ એટલે ત્રમ પદ અને તત્પદના ઐક્યને આપણે એ વિષય છે વેદાંતનો.
એ તદ્વદમાં માત્ર ઈશ્વર જ નહીં પરંતુ આ જગતનો પણ સમાવેશ થઈ જવો જોઈએ. તેથી ભોગતા જીવ ભોગ્ય જગત અને પશુ સર્જક ઈશ્વર પરમેશ્વર ભોગપ્રદ કર્મફલદાતા જે છે એ પરમેશ્વર અને મોક્ષપ્રદ જ્ઞાન દ્વારા મોક્ષ પ્રદાન કરનાર ગુરુ. આપણે જીવનમાં આ ચાર હસ્તીઓ છે. વાસ્તવમાં આ ચાર ચાર તત્વ એક જ છે. એ અત્યંત અભેદબોધકમ. તો કોઈક આચાર્યો કોઈક પ્રકારનો અભેદ સ્વીકારે છે પરંતુ અત્યંત અભેદ સ્વીકારતા અત્યંત અભેદબોધકમ. કોઈ પ્રકારનો ભેદ નથી જીવ ને જગત વચ્ચે. કોઈ પ્રકારનો ભેદ નથી અર્થાત ચેતન ને જડ વચ્ચે કોઈ પ્રકારનો ભેદ નથી. અથવા જેને જડ માનવા જેવો જગત ને ચેતન વચ્ચે કોઈ પ્રકારનો ભેદ નથી. અને જગતનો શાસક કર્માધ્યક્ષ કર્મફલદાતા ઈશ્વર છે એનામાં જીવમાં જગતમાં કોઈ પ્રકારનો તફાવત નથી. એ બોધ પ્રદાન કરનાર ગુરુમાં અને જેને બોધ પ્રદાન થઈ રહ્યો છે એ શિષ્યમાં કોઈ પ્રકારનો તફાવત નથી. વેદૈહી સર્વૈહી અહમેવ વૈદ્યઃ વેદાંતકૃત વેદ વેદૈવ ચાહમ. વેદાંતકૃત વેદાંત સંપ્રદાયકૃત અર્થાત વેદાંતનો બોધ પ્રદાન કરનાર ગુરુ વેદરિત અને એ બોધને કારણે જેને જ્ઞાન પ્રાપ્ત થાય છે એ શિષ્ય. ભગવાન કે હું જ છું, હું જ ગુરુ છું, હું જ શિષ્ય, હું તો ખરો ભગવાન પાછો. આ રીતે આ સ્તરનું ઐક્ય જે છે એ બહુ જ સુંદર રીતે આ સ્તોત્રમાં એનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. દક્ષિણામૂર્તિ સ્તોત્ર કહેવાય. ભગવાન દક્ષિણામૂર્તિ આ સ્તોત્રનો વિષય છે ખરા. એટલે દક્ષિણામૂર્તિની કથા છે ટૂંકમાં. આ કથા જે છે એ ભગવાન દક્ષિણામૂર્તિ છે. દક્ષિણામૂર્તિ દક્ષિણાદિક અભિમુખા મૂર્તિ વિગ્રહો યસ્ય સ દક્ષિણામૂર્તિ. સરળ અર્થ કર્યો. દક્ષિણ દક્ષિણ દિશા તો દક્ષિણાદિગ દક્ષિણા શું અર્થ કર્યો? દક્ષિણ દિશા. મૂર્તિ દક્ષિણ દિશા તરફ જેમની મૂર્તિ કે જેમનું સ્વરૂપ છે વિગ્રહ છે દક્ષિણ દિશાની ને અભિમુખ દક્ષિણ દિશા તરફ પોતાનું મુખ રાખીને જે બેઠેલા છે એનું નામ છે દક્ષિણામૂર્તિ. ભગવાન દક્ષિણામૂર્તિ એટલે ભગવાન શિવજી જે દક્ષિણ દિશામાં મુખ કરીને બેઠેલા છે. પરમા દ્વૈત વિજ્ઞાન કૃપયા વૈ દદાતિ સ્વયં ગુરુ ગુરુ સાક્ષાત શિવ એવ ન સંશય. પરમાદ્વૈત વિજ્ઞાનમ આ ભગવાન શિવજી સનકાદિ મહર્ષિઓ માટે એમનું જ્ઞાન ઉપદેશ કરવા માટે પ્રગટ થયા અને દક્ષિણામૂર્તિ રૂપમાં પ્રગટ થયા અર્થાત દક્ષિણ દિશામાં મુખ કરીને વટવૃક્ષ નીચે બેઠેલા છે. વટવિટપી સમીપે ભૂમિ ભાગે નિષ્ણમ સકલ મુનિજનામ જ્ઞાનદાતાર મહારાજ. તો વટવૃક્ષની નીચે એ બેઠેલા છે. આસપાસ એટલે મુનિઓથી એ ઘેરાયેલા છે અને જે મૌન વ્યાખ્યાથી મુનિનો ઉપદેશ કરી રહ્યા છે. પરમ અદ્વૈત વિજ્ઞાન કૃપયા વૈ દદાતિ. આ જ્ઞાન પ્રદાન કરવા માટે એક જ માત્ર પ્રેરક બળ છે અને તે છે કૃપા. તો આ હેતુ કી કૃપા? જે કૃપાની પાછળ કોઈ પ્રકારની ગણતરી જ નથી. અર્થાત જે કૃપાની પાછળ કોઈ પ્રકારના વળતરની ગણતરી ના હોય એ હેતુ રહિતની કૃપા, નિસ્વાર્થ કૃપા. એમાં એનું કારણ એક જ છે કે કૃપાનો સ્વભાવ છે. તેથી એ કૃપા સિવાય કરી પણ ના શકે. તેથી કૃપયા પરમ અદ્વૈત વિજ્ઞાનમ યહ દદાતિ. આ પરમ અદ્વૈત પણ મુખ્ય અર્થમાં અદ્વૈત અત્યંત અદ્વૈત. કોઈ પાછું કંઈક શેષ શેષી અંશ અંશી એ બધું જાતનું અદ્વૈત નહીં પરંતુ પરમ અદ્વૈત જે વિજ્ઞાન અત્યંત કૃપાથી પ્રદાન કરે છે.
स्वयं गुरु एज गुरु कहवाय। गुरु साक्षात शिव है, ये गुरु वास्तव में साक्षात शिव है, इसमें कोई प्रकार का संशय नहीं। એટલે વાસ્તવમાં ભગવાન દક્ષિણામૂર્તિ આદિગુરુ છે, સદાશિવ સમારંભામ શંકરાચાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરામ, આમ આદિગુરુ છે ભગવાન દક્ષિણામૂર્તિ શિવજી, દક્ષિણામૂર્તિ સ્વરૂપમાં જેમાં શંકરાચાર્ય મધ્ય કડી છે, જે પરંપરા અમારા ગુરુથી ચાલતી આવે છે। તો ભગવાન દક્ષિણામૂર્તિ એટલે સદાશિવ આદિગુરુ। અને ભગવાન શંકરાચાર્ય સ્તોત્રમાં કહી રહ્યા છે કે વાસ્તવમાં ભગવાન દક્ષિણામૂર્તિ જ દરેક દરેક ગુરુના રૂપમાં હોય છે। ટૂંકમાં આ પરમ અદ્વૈતનો બોધ આપનાર પ્રત્યેક ગુરુના રૂપમાં ભગવાન દક્ષિણામૂર્તિ હોય છે। એક તો આપણને પરમ અદ્વૈત તત્વનો માત્ર કૃપાથી પ્રેરણ બોધ કરનામ ગુરુ, यह स्वयं गुरु, गुरु साक्षात शिव है, ये गुरु वास्तव में साक्षात दक्षिणामूर्ति है, इसमें कोई संशय नहीं। तस्मै श्री गुरुमूर्तये नमः इदं श्री दक्षिणामूर्तये, ये दक्षिण महाराज गुरु ना रूप में रहला भगवान दक्षिणामूर्ति नमस्कार। तेथी ये गुरु ने दक्षिणामूर्ति एवं अभेद तो कहा। श्री दक्षिणामूर्ति श्रीमती सच्चिदानंदात्मिका गुरुवी अति महत्तरा मूर्ति स्वरूप यस तथा। तो श्रीमती एटले के सच्चिदानंद स्वरूप अत्यंत महत्व वास्तव में जेनी मूर्ति एटले के स्वरूप छे, ए गुरुमूर्ति नमस्कार। दक्षिणामूर्ति एज गुरुमूर्ति, गुरुमूर्ति એટલે જેની ગુરુવી, ભારે પ્રશસ્ત મહત્વપૂર્ણ અત્યંત મહાન જેનું સ્વરૂપ છે, એવા ગુરુ જે વાસ્તવમાં દક્ષિણામૂર્તિ છે એમને નમસ્કાર। દક્ષિણા સૃષ્ટિ સ્થિત્યંત વિરચના નિપુણશ્ચાસૌ, દક્ષિણનો અર્થ થાય જે નિપુણ છે, શેમાં નિપુણ છે, જગતનું સર્જન પાલન લય કરવામાં જે નિપુણતા નૈપુણ્ય ધરાવનાર છે। વળી અમૂર્તિ છે, દક્ષિણામૂર્તિ દક્ષિણ અને અમૂર્તિ એવો વિગ્રહ કરીએ તો એ દક્ષિણ જ અર્થાત દક્ષ છે, નિપુણ છે, અમૂર્તિ છે વાસ્તવમાં જે નિરવયવ છે, નિર્ગુણ છે, નિર્વિશેષ છે, જે નિર્વિશેષ કે નિર્ગુણ પરમાત્મા આ જગતનું સર્જન પાલન લય કરવાની દક્ષતા અર્થાત નિપુણતા ધરાવે છે, એવા ભગવાન દક્ષિણામૂર્તિ નમસ્કાર। આવા ભગવાન દક્ષિણામૂર્તિની કથા આ 10 શ્લોકમાં કહેવામાં આવે છે। પહેલા શ્લોકમાં કેવી કથા કહે છે, એ ભગવાન દક્ષિણામૂર્તિ જે જીવાત્મા છે, જીવાત્મા છે અર્થાત કોણ જીવાત્મા છે, આ જગતનો અનુભવ કરી રહેલો, આ જગતનો સાક્ષી। તો પહેલા શ્લોકમાં આ દક્ષિણામૂર્તિને જીવાત્મા રૂપે અર્થાત આ જગતના સાક્ષી રૂપે નિરૂપવામાં આવ્યા છે। વિશ્વમ દર્પણ દૃશ્યમાન નગરી તુલ્યમ નિજાંતર્ગતમ, આ વિશ્વ જે છે નિજાંતર્ગતમ, જે વાસ્તવમાં પોતાના સ્વરૂપમાં જ રહેલું છે, આ સમગ્ર જગત વિશ્વમ, આ નામ રૂપાત્મક જગત, આ સમગ્ર જગત વાસ્તવમાં નિજાંતર્ગતમ, નિજ અર્થાત પોતાના આત્મામાં જ રહેલું છે। વેદાંતની પરિભાષામાં કહીએ તો જે વાસ્તવમાં આત્મા પર અધ્યારોપિત છે, આત્મા જે અસ્થિ ભાતિ પ્રિય આ સચ્ચિદાનંદ સ્વરૂપ આત્મા પર જે નામ રૂપાત્મક અધ્યારોપિત છે, માટે નિજાંતર્ગતમ વિશ્વાસ્તવમાં વિશ્વ પોતાને અંતર્ગત છે, ક્યાંય બહાર નથી। ભાઈ વિશ્વ કેવું છે, દર્પણ દૃશ્યમાન નગરી તુલ્યમ, આ દર્પણમાં દેખાતી નગરી સમાન, જે વાસ્તવમાં છે નહીં ત્યાં છતાં ભાસી રહ્યું છે, જે વાસ્તવમાં છે નહીં છતાં ભાસી રહ્યું છે, અને જ્યાં છે નહીં ત્યાં ભાસી રહ્યું છે, એ છે નહીં છતાં ભાસી રહ્યું છે એ પ્રતિબિંબ, અને જ્યાં છે નહીં દર્પણ ત્યાં ભાસી રહ્યું છે
अर्थात जे मिथ्या छे, अमिथ्या नाम रूपात्मक जगत यदसत भासमानम तन मिथ्या जो वास्तवमा नथी, अर्थात जो पोतानु स्वरूप धरावनार नथी, एमनाम नथी नथी नो अर्थ जे पोतानी स्वयं सत्ता धरावनार नथी, नथी नो अर्थ नहीं कि अनुभव न विषय नथी, पण वेदांत लोक एम का घड़ो नथी, घड़ो नथी कही रहते कारण के घरानु हवा अपनानु पोतानु नथी, भले आपणे कही के घड़ो छे आपणे एम कही व्यवहार में आ घड़ो छे आ वस्त्र छे आ पदार्थ छे, परंतु एमु छे पण हवा पण वास्तवमां शु घड़ामां छे वस्त्रमां छे तेते पदार्थ के नहीं नहीं आ घड़ो छे ए हवा पण तो केवुं छे माटीमांथी प्राप्त करे छे, भले घड़ो हवानो दावो करतो होय, घड़ो हवानो अर्थात अस्तित्व धरावन दावो करतो होय, घड़ो भासे पण छे, तेथी घड़ो भासवानो दावो पण करतो होय, वास्तवमां हवापणू अने भासवापणू जेनो दावो आ घड़ो करे छे, तेथी जे हवापणू भासवापणू जे घड़ामां एम जणाय छे ए वास्तवमां घड़ानुं नथी, कोणुं छे माटीनुं छे, એ જ કહેવાય કે આ ઘડો નથી, અર્થાત હવા પણ ભાસવા પણ એ સ્વયં ઘડાનું સ્વરૂપ નથી. અચ્છા ઘડો અનુભવનો વિષય છે જે વાસ્તવમાં નથી, વાસ્તવમાં જે પોતાનું અસ્તિત્વ ધરાવતો નથી, છતાં પણ અન્યનું અસ્તિત્વ જીવતો હોવાને કારણે જે આપણા અનુભવનો વિષય બને છે, ખરો જે સ્વયં છે નહીં, સ્વયં પ્રકાશ તો નથી, છતાં પણ જે વાસ્તવિક વસ્તુ છે અને પ્રકાશે છે એનું હોવાપણું અને પ્રકાશવાપણું ઝીલીને જે જાણે પોતે હોય અને ભાસતો હોય એવો જણાય છે. જેવી રીતે દર્પણમાં નગરી દેખાતી હોય, વાસ્તવમાં દર્પણમાં દેખાતી નગરી નથી, આ સાત એ નગરીનું હોવાપણું પોતાને કારણે નથી, ભાસવાપણું પોતાને કારણે નથી, અન્યત્ર જે નગરી છે એના હવાપણા અને ભાસવાપણાને કારણે આ દર્પણમાં નગરી છે અને ભાસે છે, એટલે એમ કહેવાય કે જે નથી એ ભાસે છે, હોય એમ જણાય છે, નથી એમ ભાસે છે, એને કહેવાય મિથ્યા એ દશત ભાસમાનમ, જે નથી છતાં ભાસે છે, એ નથી છતાં પણ ક્યાંકથી અસ્તિત્વ ઓછીનું લઈને, જેમ ચંદ્ર સ્વયં પ્રકાશમાન નથી પરંતુ સૂર્યનો પ્રકાશ ઉછીનું લઈને ઝીલીને પોતે પ્રકાશમાન હોય એ રીતે ભાસે, એવું આપણને ભ્રમ ઉત્પન્ન કરે છે. એ તો બિચારો કંઈ નથી કરતો, ચંદ્ર કશું બોલતો નથી, આપણાને જે અક્કલ છે એ પ્રમાણે આપણે એવો નિર્ણય કરીએ છીએ. ટૂંકમાં ઘડાનો કંઈ વાંક નથી, આ ઘડો જો ને આપણને ઠગે છે, ઘડો કંઈ ઠગતો નથી, ઘડો બિચારો જે છે તે છે, પણ આપણી બુદ્ધિમાં એવો નિર્ણય થાય છે, આપણો વિવેક નથી કે ઘડાનું હવાપણું ભાસવાપણું માટીને કારણે છે, એ પ્રકારનો વિવેક ન કરી શકતા હોવાને કારણે આપણે કહીએ છીએ ઘડો છે અને ભાસે છે, અને તેથી આપણે ઘડાને સત્યતા આપે પછી ઘડાને ગાળ દઈએ જુદી વાત છે, આ એક બીજી તકલીફ છે. જગત આવું છે ને ફલાણો છે ને સગાવાળા આવે છે ને પેલા આવે છે ને ઢીકણા જે છે તે છે, તમે સમજો ને, એ તો દુનિયા જે છે તે છે, એને દોષ આપવાની શું જરૂર છે? જો એને કાંટો મને વાગે તો કાંટો શું કરે બીજો? તારે ધ્યાન રાખવું જોઈએ જે કાંટો ના આવે સાફ કરડો કરડે જ નહીં, તો નજીકમાં જો શું કરડે, કૂતરું કરડ્યું શું કરો ત્યાં ગયો, ક્યાં ભાવ જાય છે, એટલે આપણે ભલે દોષ આપીએ, મને અગ્નિ બાળ એટલે હાથ તો ત્યાં નાખ્યો ને, ક્યાં ભાવે આપણે આપણે ભલે એવું કહીએ કે અગ્નિ એમાં દજાડે, પણ બિચારો કંઈ દજાડતો નથી, એ તો કંઈ એને બહુ એનું સ્વરૂપ છે, તેમ જગતનો કોઈ વાંક નથી, દુનિયાનો વાંક નથી, દુનિયા છેતરતી નથી, પરંતુ આપણા વિવેક ના હોવાને કારણે આપણે જે વસ્તુ જ્યાં નથી ત્યાં એના દર્શન કરીને એને આપણે એવી જાતનો એ પ્રકારની સત્તા પ્રદાન કરી દઈએ છીએ. આપણે સમજીએ જ નહીં એને કંઈક, આહા જો કેવી સરસ નગરી દેખાય છે એમ કહીને અરીસામાં નગરી દેખાઈ રહી છે, અને આપણે પછી એવું માની લઈએ કે ત્યાં નગરી દેખાય, એમાં નગરીનો કંઈ વાંક નથી. વિશ્વમ દર્પણ દૃશ્યમાન નગરી તુલ્યમ, આ દર્પણમાં દેખાતી નગરી સમાન, અર્થાત
જે વાસ્તવમાં નથી પણ ભાસી રહે છે, જ્યાં નથી ત્યાં ભાસી રહે છે. અર્થાત આ દર્પણમાં આ નગરીનો ત્રણેય કાળ અભાવ છે, તે રીતે બ્રહ્મ અર્થાત પરમાત્મા જ્યાં જગત ભાસી રહ્યું ત્યાં ત્રણેય કાળનો અભાવ છે, છતાં પણ બ્રહ્મ જ્યાં નથી ત્યાં ભાસી રહ્યું છે. અને જે પોતાની સત્તા સ્ફૂર્તિ ધરાવતો નથી, એ સત્તા સ્ફૂર્તિ ધરાવતો એ પ્રકારે ભાસી રહ્યું છે. એવી જાતનું મિથ્યા જગત ક્યાં છે? પાછું મિથ્યા જગત છે એટલે કંઈક આવા પ્રકારની સત્તા ધરાવવા અનુભવનો વિષય છે. અનુભવનો વિષય હોવાને કારણે એ નથી એમ ના કહી શકીએ. અનુભવનો વિષય હોવાને કારણે એ થોડી થોડી સમયે પોતાનું પોત બતાવે, એ જરા ધ્યાન દોરવાડ આપણું. હું પણ છું ભાઈ, મારી નોંધ લો. એટલા એને થોડા તડાકા ફડાકા કરતો હશે, હજી મને સમજ નથી પડી કેમ આવું કરે છે, પણ એ કરે છે ખરું. તો આ રીતે આવી જાતનું નગર જગત છે કે નિજાંતર્ગતમ એ બ્રહ્મમાં છે એમ ના કહેવાય, પણ બ્રહ્મમાં આત્મામાં જગત ક્યાં છે? વાસ્તવમાં દેખાય છે ત્યાં પણ છે, ક્યાં? હુંમાં છે. હુંમાં છે આત્મા છે કઈ રીતે છે? આત્મા પર અધ્યારોપિત છે. વાસ્તવમાં આત્મામાં છે એમ જો કહીએ તો ક્યારેય પણ આપણે એને આત્માથી દૂર ના કરી શકીએ. એટલે નથી એને ભાસે છે અને આત્મા નથી પણ આત્મામાં એમ ભાસે છે. આત્મામાં હોય તો કોઈ દિવસ આપણે આત્માનો જગત રહિત અનુભવ કરી ના શકીએ, પણ એવું નથી. આત્મા પર અધ્યારોપિત છે નિજાંતર્ગતમ. આ જગત નિજ અર્થાત આત્મા પર અધ્યારોપિત છે. મિથ્યા જગત જે આત્મા પર અધ્યારોપિત છે. આ હકીકત છે. પશ્યન આત્મનિ માયા બહિરેવ ઉદ્ભૂતમ યથા નિદ્રયા. માયાને કારણે, અજ્ઞાનને કારણે જે મિથ્યા છે એને આ દક્ષિણામૂર્તિ ભગવાન સત્ય માને છે. દક્ષિણામૂર્તિની આ કથા છે. અકોમાં દક્ષિણામૂર્તિ માને છે. દક્ષિણામૂર્તિ આમ જગત જે મિથ્યા છે એને સત્ય માને છે. નિજાંતર્ગત અને પોતાનામાં છે ને બહિર્વ ઉદ્ભૂતમ, જેના બહાર હોય એમ માને છે. શેને કારણે? માયા. માયાને કારણે જો પાછું માયાને માયાને દોષ આપવામાં આવ્યો. માયાને કારણે કોઈક દક્ષિણામૂર્તિ કપટ કરી રહ્યું છે. દક્ષિણામૂર્તિ સાથે કોઈ કપટ કરી રહ્યું છે જે નથી એ દેખાઈ રહ્યું છે અને જ્યાં નથી ત્યાં દેખાઈ રહ્યું છે. બહાર નથી બહાર દેખાઈ રહ્યું છે અને વાસ્તવિક નથી વાસ્તવિક હોય એમ દેખાઈ રહ્યું છે. કોણ છે? માયા. એ માયા ક્યાં છે? એ દક્ષિણામૂર્તિની જ છે. તો દક્ષિણામૂર્તિમાં સ્વયં રહેલી માયા, માયા અર્થાત પ્રક્ષેપ શક્તિ, વિક્ષેપ. માયા અર્થાત વિક્ષેપ એટલે કે અધ્યારોપ કરવાની શક્તિ, જેને કારણે અધ્યારોપ થાય છે, અધ્યાસ થાય છે, જેને કારણે જે વસ્તુ જ્યાંથી ત્યાંનો આરોપ થાય છે, ભ્રમ થાય છે. જેમ સર્પ રજ્જુમાં નથી જતા પણ આ સર્પનો રજ્જુમાં આભાસ થાય છે, ભ્રમ થાય છે, એનું કારણ અજ્ઞાન કહો કે માયા કહો. અજ્ઞાન એટલે આવરણ, માયા એટલે વિક્ષેપ એમ કહી શકાય. એટલે આમ તો અજ્ઞાન ને માયા બંનેને પણ એક સમાન અર્થમાં વાપરવામાં આવે છે. પછી થાય માયાનો અર્થ એ થયો કે જાદુ આવ્યો. જાદુમાં બે વસ્તુ છે, એક તો આપણી આંખોમાં આવરણ કરી દે અને પછી જે નથી એ દેખાડે, અને તે રીતે માયાનો અર્થ અહીંયા આવરણ અને વિક્ષેપ શક્તિ, અજ્ઞાન અને વિક્ષેપ કે માયા. માયા અજ્ઞાનને કારણે અને અધ્યારોપને કારણે પોતાના વાસ્તવિક સ્વરૂપનું અજ્ઞાન, એને જ કારણે જે મિથ્યા છે એના પર સત્યત્વનો આરોપ. આ બે વસ્તુ થઈ. આપણા જન્મમાં આ બે સમસ્યાઓ છે. વાસ્તવિક સ્વરૂપના અજ્ઞાનને કારણે આ દેહ વગેરે અનુસંઘાત છે, એમાં આત્મબુદ્ધિ, એને જ કારણે વળે આ જગત જે મિથ્યા છે એમાં સત્યબુદ્ધિ. આવું છે, આવી માયા છે. કેમ છે? શા માટે છે?
यथा निद्रया दृष्टान जीव रीते मनुष्य निद्रा में हो स्वप्न अनुभव करते हो तो स्वप्न जगत वास्तव में ये स्वप्न दृष्टा में पोता है कारण के वास्तव में कल्पना करेली है स्वप्न जगत जो वास्तव में पोता है छता पर पोता बहार हो प्रकार भ्रम स्वप्न दरमियान थत हो स्वकार सत्य उद्भवती अर्थात जयरे स्वप्न अनुभव थे तेरे ये स्वप्न सत्य होने पोता बहार हो प्रकार निर्णय त्या थत हो रीते आ भगवान दक्षिणामूर्ति आई रीते अनुभव कर रहा है आ प्रकार ख्याल से अनुभव कर ख्याल से भी रहा है हूँ द्वैत ना अनुभव करू छू ना कहवा परंतु आ द्वैत है ये प्रकार ख्याल धराव बोलो कि द्वैत है क्या वही तो आप सिद्ध कर द्वैत है खंडन खंड खाद्य में जो पड़े मैं कि भाई बीजू द्वैत कार बीजो ग्रंथ है जो आ ग्रंथों में द्वैत के भेदभाव कोई पण रीते अपने तर्क सिद्ध कर सकी एवं कह सिद्ध कर એટલે દ્વૈતનો અનુભવ થાય છે એવું પણ આપણે કહી ના શકીએ પરંતુ જે અનુભવ થાય છે એનું દ્વૈતના રૂપમાં અર્થઘટન થાય છે અનુભવ તો માત્ર એક અદ્વિતીય પરમાત્માનો થઈ રહ્યો છે એ સિવાય બીજું કંઈ હોય તો અનુભવ થાય ને કશી વસ્તુ બીજી હોત તો અનુભવ થાય છે જ નહીં છતાં પણ આપણે માનીએ છીએ કે જગત જુદું છે ઈશ્વર જુદો છે હું તો આ દેહ પર મર્યાદિત છું આ બધું વાસ્તવમાં જે અનુભવ થાય છે એનું અર્થઘટન થઈ રહ્યો છે અવિદ્યાને કારણે માયાને કારણે એટલું સારું છે કે આમાંથી છૂટવાનો ઉપાય છે આ તો જન્મ જન્મથી ચાલ્યા જ કરે છે યે સાક્ષાત કુરુતે પ્રબોધ સમયે અનાદિ માયા સુપ્ત યદા જીવ પ્રબુદ્ધ્યતે આ ભગવાન દક્ષિણામૂર્તિ અનાદિકાથી આ પ્રકારની માયાની નિદ્રામાં સૂતેલા છે અનાદિકાથી જગત જે વાસ્તવમાં પોતાની અંદર છે અર્થાત પોતાની અભિન્ન છે જગત કેવું છે અભિન્ન છે જગત જેમાં કોઈ સ્વતંત્ર સત્તા સ્ફૂર્તિ નથી પોતે જ જગતને સત્તા સ્ફૂર્તિ પ્રદાન કરી રહ્યા છે તેથી સત્ય એ જ ભાસી રહ્યા છે એ જ્ઞાન ન હોવાને કારણે જગતને પોતાના કરતા ભિન્ન માને છે અને તેથી પોતાની જીવાત્મા માને છે અને આ રીતે જન્મ જન્મ અનાદિકાથી આ પ્રકારે આ વિચારા ભેદભાવ એને કારણે જન્મતો ભય એને કારણે જન્મતા અનેક ઈચ્છાઓ એને કારણે જન્મતા કર્મ કર્મફળ અનેક દેહ આ બધો ધંધો અનાદિકાથી ચાલતો આવે છે ઉર્ધ્વમૂલમ અધઃશાખમ અશ્વત્થમ પ્રાહુ અવ્યયમ આ રીતે અનાદિકાથી અને અનંત તો આ પ્રકારનો સંસાર ચાલતો આવ્યો છે નસીબ જોગે જ્યારે કોઈ ગુરુની કૃપા પ્રાપ્ત થાય કહ્યું શ્રુત્યાચાર્ય પ્રસાદેન યોગાભ્યાસ વશેન છે ઈશ્વરાનુગ્રહણ ઈશ્વરાનુગ્રહેણાપી સ્વાત્મબોધો યદા ભવે યદા ભવે જો વળી કઈ જન્મો જન્મના પુણ્યને કારણે નસીબ હોય મુક્તિર્નો શતજન્મ કોટી સુકૃત પુણ્યર્વિના લભ્યતે સેંકડો કરોડો જન્મમાં કરેલા પુણ્ય ના પરિપાક રૂપે કદાચ થાય તો ચેત યદિ કે યદા ક્યારે જો થાય તો ક્યારે થાય તો શ્રુત્યાચાર્ય પ્રસાદેન શ્રુતિ અર્થાત શાસ્ત્ર અને આચાર્યનો પ્રસાદ એટલે કે કૃપા પ્રાપ્ત થાય એ તો બધી કૃપા પ્રાપ્ત થાય એકલી કૃપા પર્યાપ્ત નથી યોગાભ્યાસ વશેન છે સ્વયં યોગાભ્યાસ કરવો પડે સ્વયં વિવેક વૈરાગ્ય સમાધિ ષટ્ક સંપત્તિ પ્રાપ્ત કરવી પડે અહીં યોગા એટલે આવો શાસ્ત્રનું શ્રવણ મન નિધ્યાસન અભ્યાસ કરવો પડે આમ બધી વસ્તુ બંને વસ્તુ જોઈએ પ્રારબ્ધ પણ જોઈએ અને પુરુષાર્થ પણ જોઈએ આ શ્રુતિને આચાર્યનો પ્રસાદ પ્રાપ્ત પ્રારબ્ધ છે પૂર્વે કરેલા પુણ્યનો પરિપાક છે પણ પોતાનો કયો પુરુષાર્થ છે યોગાભ્યાસ વશેન છે યોગનો અભ્યાસ વેદાંતની પરિભાષામાં
विवेक वैराग्य समाधि सत्क संपत्ति ये प्रकार की आंतरिक संपत्ति प्राप्त करवाना सतत प्रयत्न तद विज्ञानार्थम स गुरु विवाद गच्छेत ये ज्ञान प्राप्त करवाने इन गुरु पास जरूर जरिए श्रोतव्य है मंतव्य है निध्यासितव्य है श्रवण मनन निधिध्यासन सत अभ्यास करवो जाइए अब अधू था तो है पर यतन तोप्य कृतात्मान है नहीं नुम पश्यन जैसे तो है पर ज्ञान था वो नियम नहीं पार ईश्वरानुग्रहण आप ही श्रुति ने आचार्य चार प्रकार अनुग्रह जो है श्रुति आचार्य प्रसाद है ना श्रुति ने आचार्य प्रसाद का अनुग्रह जो है श्रुति ने अनुशास्त्र अनुग्रह आचार्य अनुग्रह योगाभ्यास वशेन से आत्मा अनुग्रह जो है योगाभ्यास आत्मा अनुकूल बना भी सुकमा तद विधि प्रणिपात परिप्रश्न सेवा आ प्रणिपात सेवा परिप्रश्न थी अपने आचार्य ने गुरु ने अनुकूल बना भी एमनी कृपा थी शास्त्र अनुकूलता प्राप्त था यू कह रहा है ईश्वर अनुग्रह है त्यारे ए दरमियान अपने अपने पोताना प्रयत्न थी आत्म अनुकूल बनाए आत्मैव ह्यात्मनो बंधु आत्मैव रिपु आत्मनः પોતાના આત્મા પોતાના બંધુ હોય એ પોતાનો શત્રુ બની શકે આમ યોગાભ્યાસથી આત્માનો અનુગ્રહ પ્રાપ્ત કરો અનુકૂળતા પ્રાપ્ત કરી આ ચાર પ્રકારની કૃપા પ્રાપ્ત થઈ ઈશ્વરની કૃપા ગુરુની કૃપા શાસ્ત્રની કૃપા અને આત્મકૃપા સ્વાત્મબોધ આ બધું પ્રાપ્ત થતા તો જાહેર થાય ત્યારે સ્વાત્મબોધો યદા ભવે यह साक्षात कुरते प्रबोध समय यार जागी जाए तेरे शब्द जागे अनादि माया नहीं का ज्ञान निद्रा माथी यदा जीव प्रबुद्ध थे ये तो कहीं जागे नहीं है जगाड़ा में आवे तेरे ये वो गौड़ पादा चले कैसे यदा जीव है प्रबुद्ध थे अनादि निद्रा ये भी चले नहीं कभी आ तो नरूप मस्सी है तथोपलब्धे नान तोड़न चावी है ना अंत पर नहीं જો જગાડા હોના આવે આ નિદ્રા આવી જાય ઉઠે જ નહીં તો ચા ઊંઘવા ઊંઘવા જ સ્વપ્ન જોયા જ કરે કોઈ એક નવા નવા સ્વપ્ન ઉત્પન્ન કર્યા જ કરે જોયા જ કરે એ તો કોઈ વળે એને જગાડે યદા જીવ પ્રબુદ્ધ્યતે એ જગાડવામાં આવે સ્વાત્મબોધો યદા ભવે એટલે કહ્યું યસ સાક્ષાત કુરુતે પ્રબોધ સમય આ જ્યારે એને જગાડવામાં આવે અંતેથી એ જ્ઞાન અજ્ઞાન રૂપી નિદ્રાનો ત્યાગ કરીને એ જ્ઞાન અર્થાત પોતાના સ્વરૂપના જ્ઞાન રૂપી પ્રભાતમાં એ પ્રભાતમાં પ્રવેશ કરે જાગૃત થાય ત્યારે શું થાય સ્વાત્માનમેવાદ્વયમ પશ્યન ત્યારે પોતાને એક અદ્વિતીય પરમાત્મા જ્યારે જાણે જેવી રીતે સ્વપ્નમાંથી જાગૃત થયેલો મનુષ્ય જાણે છે કે વાસ્તવમાં સ્વપ્ન જાગૃત ને દ્રષ્ટિ ભિન્ન સ્વપ્નની જોવામાં ત્યારે ખબર પડે કે નહીં સ્વપ્ન કોઈ ભિન્ન વસ્તુ હતી જ નહીં હું જ હતો હું સર્વના આત્મા હતો હું એક અદ્વિતીય છું સ્વાત્માન વિવાદન તે રીતે જ્યારે અજ્ઞાન નિદ્રાનો ત્યાગ કરીને મનુષ્ય આ પારમાર્થિક જ્ઞાન કે સત્તામાં જ્યારે જાગૃત થાય પોતાના વાસ્તવિક સ્વરૂપથી જાગૃત વર્તા સભાન બને ત્યારે જુઓ કે હું એક અદ્વિતીય છું અને કઈ છે જ નહીં સ્વાત્માન વ્યવહાર આ જગતને પોતાને ભિન્ન માનો દે હું તો અંતર્ગત છે હું અસ્થિભાવથી પ્રિય છું મારા પર અધ્યારો હોય છે હું જ વાસ્તવમાં ઈશ્વર છું અર્થાત આ જગત હું જ અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ છું કારણ કે આ જગત કે હું અધ્યારોપનું કારણ છું ખરેખર સર્જન જુદી વાત છે અને તેથી જ્ઞાની પુરુષને પણ આ દર્શન છે કે હું જગતમાં અભિન્ન ને કારણ કે જગત અધ્યારો હોવાના કારણે એને ઉત્પન્ન કરવાનો પ્રયત્ન નથી સ્વાત્માન એવા દ્વયમ પોતાના અદ્વિતીય સ્વરૂપમાં જે પ્રતિષ્ઠિત થાય છે એવા ભગવાન દક્ષિણામૂર્તિ જે મારા ગુરુના રૂપમાં છે એમના નમસ્કાર આમ મુખ્યત્વે અહીંયા ત્વમ પદનું નિરૂપણ કરવામાં આવ્યું બીજા શ્લોકમાં 28 પાના પર તત્પદનું નિરૂપણ કરે છે અઠ્યાવીસ પાનો પણ નહીં આગળ બત્રીસ પાના પણ આત્મનૈવ માયા સહકારેણ સકલ જગત ઉત્પત્તિ આદિ કારણત્વમ
એ દક્ષિણામૂર્તિ જે વાસ્તવમાં મારો આત્મા છે, અજ્ઞાનને કારણે જે આ જગતને પોતાના કરતા ભિન્ન માને છે, અને જ્ઞાનરૂપી પોતાના પારમારિક સ્વરૂપની સભાનતા આવે ત્યારે જે જુએ છે કે હું એક અદ્વિતીય છું, એ જ આત્મા, એ જ દક્ષિણામૂર્તિ આ જગતનું અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ છે. એ વાત બીજા શ્લોકમાં, અર્થાત તત્પદનું નિરૂપણ બીજા શ્લોકમાં કરવામાં આવે. કહે છે બીજસ્યાંતરિવાંકુરો જગદિદં પ્રાણ નિર્વિકલ્પં પુનઃ. માયા કલ્પિત દેશ કાલ કલના વૈચિત્ર ચિત્રીકૃતમ. માયાવીવ વિજૃંભયત્યપિ મહાયોગી વયસ્વેચ્છયા. તસ્મૈ શ્રી ગુરુમૂર્તયે નમઃ શ્રી દક્ષિણામૂર્તયે. તો આ જગતના સર્જન વિશે અનેક પ્રકારના અભિપ્રાયો પ્રવર્તમાન છે. નૈયાયિકો વૈશેષિકો જગતને એ લોકો આરંભવાદ માનનાર છે, જગતનો આરંભ થયેલો છે, પરમાણુમાંથી જગતનો આરંભ થયો છે. એમ કહે કે બ્રહ્મ કેવી રીતે જગતનું કારણ હોઈ શકે, બ્રહ્મ ચૈતન્ય છે, કેવી રીતે જગતનો આરંભક હોઈ જ ના શકે. કઈ કારણના ગુણ તો કાર્યમાં પ્રતિબિંબિત થવા જ જોઈએ. બ્રહ્મ ચૈતન્ય છે, જગત જળ છે, માટે આ જગતનું કારણ પણ જળ હોવું જોઈએ. અને તેથી આ જે પરમાણુ વગેરે છે એ જગતનું આરંભ કારણ છે. પરમાણુમાં જગતનું અસ્તિત્વ નથી, એવું અસ્તિત્વના ધરાવનાર કાર્યરૂપે જગતનું અસ્તિત્વમાં આવે છે એવું એ લોકો માને છે. ટૂંકમાં પરમાણુ વગેરેને એ જગતનું મૂળભૂત ઉપાદાન કારણ માને છે. એ લોકો ઈશ્વરને નિમિત્ત કારણ માને છે, આ પરમાણુનું ઉપાદાન કારણ માને છે. સાંખ્ય લોકો કે નહીં, નહીં નિમિત્તનું ઉપાદાન કારણ બંને વાસ્તવમાં પ્રકૃતિ છે, લોકો એવું માને છે. અને તેથી એ બધાને એટલે જો જગતનું કારણ જળ હોય કે આત્મા કરતાં ભિન્ન હોય, એનો અર્થ એ થયો કે બે હસ્તીઓથી આત્મા એક હસ્તી છે, જગતનું કારણ ઈશ્વર બીજી હસ્તી છે. આમ બધા જ લોકો ઈશ્વરને આત્મા કરતાં ભિન્ન હોય એ પ્રકારનું નિરૂપણ કરે છે. એટલે સાંખ્ય લોકો ઈશ્વરનો સ્વીકાર કરવાની જરૂર જ જોતા નથી. અને તેની છતાં પણ એ લોકો જગતને, પ્રકૃતિને આત્મા કરતા, પુરુષ કરતા, ચૈતન્ય કરતા અત્યંત ભિન્ન માને છે. અર્થ એમના કહેવા પ્રમાણે જગતમાં હોવા પણ ભાસવા પણ જગતનું પોતાનું છે, પ્રકૃતિનું પોતાનું છે. આમ પ્રકૃતિ કે પ્રધાન કે પ્રકૃતિ જળ હોવા છતાં પણ એ સ્વયં સત્તા સ્ફૂર્તિ ધરાવે છે. એ જ પ્રશ્ન થયો કે જગતમાં હોવા પણ ભાસવા પણ છે એ કોને કારણે છે. એક ભાઈ એ પ્રશ્ન પહેલેથી જ છે. અસ્થિ પ્રકાશ રહેતી વ્યવહાર પ્રવર્તતે, વ્યવહાર થઈ રહ્યો છે. આ ઘડો છે શબ્દ પ્રયોગ થાય છે ને, ઘટ પ્રકાશ રહે ઘડો ભાસે છે. આ પ્રકારે વ્યવહાર શબ્દ પ્રયોગ આ જગતના વિશ્વ વિશે થઈ રહ્યો છે. તચ્ચ અસ્તિત્વ પ્રકાશત્વ કસ્મિન અર્થે પ્રતિષ્ઠિત, એ હોવા પણ ભાસવા પણ ક્યાં છે. કેમ તેશુ તેશુ વા અર્થેશુ, શું શું તે તે પદાર્થો નામ રૂપ જેમાં હોવા પણ ભાસવા પણ જણાય છે ત્યાં જ રહેલું છે. કેમ વા સર્વાત્મન ઈશ્વરે, ઈશ્વર જે સર્વનાત્મા છે એમાં હોવા પણ ભાસવા પણ છે. ટૂંકમાં આ ઘટપટ વગેરે આ નામ રૂપ સ્વયં શું હોવા પણ ભાસવા પણ સત્તા સ્ફૂર્તિ ધરાવે છે, કે પછી એમના સત્તા સ્ફૂર્તિ ઈશ્વરમાંથી આત્મ સ્વરૂપ ઈશ્વરમાંથી આવે છે. આ પ્રશ્ન છે કે નહીં ભાઈ, હોવા પણ ભાસવા પણ તો ઈશ્વરનો સ્વભાવ છે. અને એવું ક્યારે હોઈ શકે, ઈશ્વર જ્યારે એક અદ્વિતીય હોય, એ જગતનું ઉપાદાન કારણ હોય,
ઉપાદાન કારણ એ છે જે કાર્યને સત્તા સ્ફૂર્તિ પ્રદાન કરે છે, નિમિત્ત કારણ ના પ્રદાન કરે. આ કુંભાર છે એ ઘડાને સત્તા સ્ફૂર્તિ પ્રદાન ના કરે. ઘડાને સત્તા સ્ફૂર્તિ કોણ પ્રદાન કરે છે? માટી. ઘડાનું હોવાપણું ભાસવું માટીને કારણે છે. આ નિમિત્ત કારણ જુદું હોય, ઉપાદાન કારણ જુદું હોય, જેમ નૈયાયિકો કહે છે કે ચેતન જુદો હોય, જળ જુદો હોય, તેમ સાંખ્ય લોકો કહે છે અને બાકીના બધા સંપ્રદાયો પોતાની રીતે કહે છે. આ રીતે નિમિત્ત કારણ ઉપાદાન કારણ જુદું હોય તો એનો અર્થ એ થયો કે આ જગતની સત્તા સ્ફૂર્તિ પોતાની. જગત સત્ય છે, જગત સત્ય. તમને શું વાંધો જગત સત્ય? જગત સત્ય હોય તો જગત ભિન્ન હોય તો ભલે ને રહ્યું. એ જગત ભિન્ન હોય તો હું આટલો જ હોઉં, આથી બહાર ના હોઉં તો મર્યાદિત હોઉં, ભલે ને રહે. પણ મર્યાદા તો કોઈ દિવસ મોક્ષ પ્રાપ્ત થાય જ નહીં. કેમ ના થાય? કે મેં સ્વર્ગમાં લઈ જાઉં, ગમે ત્યાં લઈ જાઓ તો પણ મારી મૂળભૂત ઝંખના છે એ નિત્ય વસ્તુને પ્રાપ્ત કરવાની. અનંતને પ્રાપ્ત અને ઝંખના કોઈ પૂરી કરી શકે જ નહીં. મારાથી ભિન્ન ગમે વસ્તુ ગમે તેવી મહાન હોય, પરંતુ મારા કરતાં જુદી હોવાને કારણે મર્યાદિત છે. એ મર્યાદિત વસ્તુ ક્યારે પણ અમર્યાદિતની મારી ઈચ્છા પૂરી કરી જ ના શકે. એટલે તમે જરા વિચાર કરો કે તમે શું ઈચ્છો છો જીવનમાં? તમે મોક્ષ ઈચ્છો છો. મોક્ષ કોને કહેવાય? સ્વતંત્રતા. કેવી સ્વતંત્રતા? બિન શરતી સ્વતંત્રતા. મુક્તિ જોઈએ છે, પરંતુ કેવી મુક્તિ જોઈએ છે? બિન શરતી મુક્તિ, નિર્બંધ મુક્તિ. પછી તમે મુક્તિમાં વળી પાછી થોડી થોડી શરતો હોય કે આમ કરો તો તમે છૂટો રાખો. પછી આ છૂટો કર્યો દર પરોલ મહિને, દર મહિને અહીંયા પોલીસ સ્ટેશન આવો, દર અઠવાડિયે આવો, દર સાંજે એ બધી એવી ધંધ એવું તો નહીં. એને મુક્ત કર્યો પરોલ પર, એટલે પછી આજથી આ વિસ્તાર બહાર નહીં જવાનો, દર અઠવાડિયે હાજરી પુરાઈ જવાની. કમ્યુનિટી સર્વિસ અહીંયા એવું છે કે નહીં મને ખબર. અમેરિકામાં એવું પાછો રોજ તો ઝાડુ વાળવાનો, આટલા વખત આવી સેવા કરવાની. બહાર નીકળ્યો ખરો એ છૂટ આપી, આવું સેવા કરો, રોજ આટલામાં ઝાડુ વાળો, આટલું ગાર્બેજ લઈ જાઓ, ફલાણો કરો, આટલું કરો. મુક્તિ મળે ખરું, કેવી છે? શરતી મુક્તિ. એને એવી મુક્તિ સંતોષ ના થાય, બિન શરતી મુક્તિ. આ અમુક જ દેશમાં હોવ ને બે સ્થળે, એક સ્થળે હોવ ને બીજા સ્થળે, એવું ના ચાલે. અમુક જ કામ હોવ બીજા કયા ના હોવ એવું પણ ના ચાલે. અમુક જ પ્રકારની વિશેષતા ધરાવતો બીજી વિશેષતા ન ધરાવતો એવું પણ ના ચાલે. આ મારું મન છે ને એ હવે ઝંખના ધરાવે છે. એ ઝંખનાને કોઈ સમજતું નથી, અને સમજતું ના હોય એટલે પછી એ ઉપાય કરીએ ઉપાય કામ પણ ના લાગે. બાળક બિચારું રડતું હોય અને માને એમ કે બિચારું ભૂખ્યું હોય તો ખવડાય ખવડાય કરે, રડ રડ કરે. પેલાનું કે માથું દુખતું હોય કે પેટમાં દુખતું હોય અને ખવડાવે વધારે દુઃખ. ટૂંકમાં આ જે મુશ્કેલી છે એનું નિદાન ન થયું હોય એની માટે પછી ખોટો ઉપાય અજમાવવા આવતો હોય તો ઉપાય પ્રશ્ન ઉકેલવાના બદલે વધારે વધારે ગૂંચવાડો ઉત્પન્ન કરે. અંતે તે વાસ્તવમાં પોતાની શું ઝંખના છે એને સમજતો હોવાના કારણે માણસ જાત જાતના ઉપાયો કરે છે, પરંતુ પોતાની ઝંખના ત્યારે જ પૂરી થાય જ્યારે હું એક અનંત હોઉં. એ અનંત ક્યારે હોઉં? અદ્વિતીય હોઉં ત્યારે. અને તેથી અહીંયા તત્પદ નિરૂપણ છે. ઈશ્વર કેવો છે? અભિન્ન, નિમિત્ત, ઉપાદાન કારણ છે. સર્જન કરનાર પણ છે અને જો સર્જનના રૂપમાં પણ એ જ છે. એટલે બીજા બધા જે વાદીઓ છે સૃષ્ટિ વિશે ભિન્ન ભિન્ન અભિપ્રાય ધરાવનારા, વાદ કરનારા જે બધા છે, એ બધા ધ્યાનમાં રાખીને એટલા એક શ્લોકમાં કેટલી જગ્યાએ આ તીર મારવામાં આવતા હોય છે જેને ખબર પડે ને ખબર પડે. આપણે તો અર્થઘટન કરી દઈએ પણ ખબર પડે કે આ જે પેલા સાંખીનો ધ્યાનમાં રાખીને આ શબ્દ કહેવામાં આવ્યો, પેલાને ધ્યાનમાં રાખીને આ કહેવામાં આવ્યો. એ કોઈ વાર્તિકારો બધું જુએ પછી અનેક બધા પૂર્વ પક્ષને ઉત્તર કેવી રીતે આવવા મળે છે. બીજસ્યાંતરી વાંકરો જગદિદમ પ્રાણ નિર્વિકલ્પમ પુનઃ. આ જગત પહેલા તો એનો આરંભ નથી. આરંભ કોને કહેવાય? જેનું પહેલા અસ્તિત્વ ન હતું એ અસ્તિત્વમાં આવે છે. અસત્કાર્યવાદ ન્યાયિકો કે વૈશેષિકો શું કે એ લોકો અસત્કાર્ય ટૂંકમાં
આ ઘરાનું માટીમાં અસ્તિત્વ ન હતું, પોતાની ઉત્પત્તિ પહેલા આ ઘડો ન હતો. માટી હતી, માટીમાં ઘડો નહોતો. માટીમાં ઘડો હોત તો દેખાયો કે ના દેખાયો તમે જ કહો. માટીમાં ઘડો હોત તો દેખાતો હોત કે નહીં? અને જો ઘડો હોત તો એનું ઉત્પન્ન કરવામાં આવી માથાકૂટ શું કામ કરવી પડે છે? ઘડાનું સર્જન કરવા માટે કુંભાર જોઈએ ને ચાકડો જોઈએ ને આ જોઈએ ને ફલા હજાર વસ્તુ જોઈએ માટી ઉપરાંત. એનો અર્થ એ થયો કે જે નથી એ ઘડો ઉત્પન્ન કરવામાં આવે છે, અસત્કાર્યવાદ. એનો ઉત્તર કહેવાનું કે નહીં નહીં, બીજસ્યાંદ્રિવાંકુરો જગદમ પ્રાંગ, જીવતા વૃક્ષ પોતાના સર્જન પહેલા બીજમાં વિદ્યમાન હતું. એટલે કે એ જે નતું એ પ્રકાર એ જેવું જગત ઉત્પન્ન એવું નથી, અસત્કાર્યવાદ. એટલે કહેવાય સત્કાર્યવાદ. બધાએ જાણે છે કે ભાઈ આ વૃક્ષ એટલે એવું દ્રષ્ટાંત આપવામાં આવ્યું જે સર્વસંમત હોય. કારણ કે આ ઘડો માટીને આ બધાને બહુ તકલીફ છે, કારણ કે પણ આ બીજ વસ્તુ એવી છે ને કે એમાંથી એમાં વૃક્ષ છે એવું બહુ સ્પષ્ટ એટલા માટે થાય છે કે તમે આંબાનું બીજ વાવો તો આંબાનું આંબાનો છોડ થાય, બીજું કયું થતો નથી. અને તેથી જો બીજમાં વૃક્ષની સત્તા ના હોય તો તમે લીંબુનું બીજ વાવો અને બધે આંબો થવો જોઈએ કોઈક દાડો, તમે ખબર જ ના પડે શું થશે ને. પણ છે નહીં, બીજમાં વૃક્ષ હોય નહીં તો બીજને રૂપિયા પછી કયા પ્રકારનું વૃક્ષ થશે એ કહી ના શકો ને. વૃક્ષ જ થશે ને ઈડલી નહીં થાય શું ખબર શું પડે? એમ હોય જ નહીં તો પછી જે નથી એ જન્મતું હોય તો પછી એમાંથી શું જન્મ છે કોણ નક્કી કરે? તો કે નહીં, જેવી રીતે વૃક્ષની ઉત્પત્તિ પહેલા એની સત્તા બીજમાં એ વિદ્યમાન વર્તમાન હતું, વિદ્યમાન હતું, વર્તમાન નહોતું, હતું પણ ભાસતું ન હતું. હવા પણ છે, અવ્યક્ત છે, વ્યક્ત અવસ્થામાં નથી. સાંખ્યો કેમ કે ઘડો જે માટીમાં અવ્યક્ત છે, આ કુભારના પ્રયત્નથી અવ્યક્ત ઘડો વ્યક્ત થાય છે. જે નથી એ ઘડો ઉત્પન્ન થાય તેવું નહીં, પરંતુ જે ઘડો અવ્યક્ત છે એ વ્યક્ત થાય છે. તો અવ્યક્તને વ્યક્ત કરવા માટે પ્રયત્ન કરવો પડે. જેવી રીતે બીજમાં વૃક્ષ અવ્યક્ત અવસ્થામાં છે, વ્યક્ત કરવા માટે તમને ધરતી જોઈએ, પાણી જોઈએ, પછી પ્રકાશ જોઈએ, વાયુ જોઈએ, અનેક વસ્તુ જોઈએ. એને સહકારી કારણ કહેવામાં આવે છે. જેવી રીતે વાસ્તવમાં કોઈ નવું વૃક્ષ ઉત્પન્ન કરવામાં નથી આવતું, વૃક્ષ જે વિદ્યમાન છે વર્તમાન થતું હોય છે, અવ્યક્ત વ્યક્ત થતું હોય છે. પરંતુ અવ્યક્તને વ્યક્ત કરવા માટે ઘણા બધા સહકારી કારણો છે, જેની જાતે જ થઈ જાય ને નહીં થતો. તો માટીમાં ઘડો જે અવ્યક્ત અવસ્થામાં રહેલો છે એને વ્યક્ત કરવા માટે તમે ચાકડો જોઈએ, આ બધા સાધનો જોઈએ. અને તે રીતે બીજની અંદર પણ વૃક્ષ અવ્યક્ત અવસ્થામાં છે અને વ્યક્ત કરવા માટે તમને મેં કહ્યું પ્રમાણે ભૂમિ જોઈએ, જળ જોઈએ, તેજ જોઈએ, પંચમહાવું જોઈએ. એનો અર્થ એ નથી કે જે નતું એ વૃક્ષ ઉત્પન્ન થાય છે, જે હતું જે વિદ્યમાન હતું એ વર્તમાન થાય છે, અવ્યક્ત હતું એ વ્યક્ત. એ આ દ્રષ્ટાંત કહ્યું, એમ અસત્કાર્યવાદનું ખંડન થયું. પ્રાંગ નિર્વિકલ્પમ, અર્થાત જે પોતાના સર્જન પહેલા આ વિકલ્પ વગરનું હતું, અનેક પ્રકારની વિવિધતા વગરનું હતું. વૃક્ષમાં અનેક પ્રકારની વિવિધતા છે, એમાં ડાળીઓ છે, એમાં પાંદડા છે, એમાં ફૂલ છે, ફળ છે, થળ છે, અનેક વસ્તુઓ મૂળ છે. તો અનેક પ્રકારની વિવિધતા ધરાવનારો વૃક્ષ, એના સર્જન પહેલા બીજમાં વિદ્યમાન હતો. પણ આપણે બીજને તોડીએ અને જોઈએ તો કશું દેખાય નહીં. કેમ છે? અર્થાત એ આપણી ચક્ષુરેન્દ્રનો વિષય બનતું નથી, અવ્યક્ત છે. વ્યક્ત કોને કહેવાય? જે જ્ઞાનેન્દ્રનો વિષય છે. અવ્યક્ત કોને કહેવાય? જે જ્ઞાનેન્દ્રનો વિષય નથી. એટલે શ્વેત કેતુને એમના એના પિતા ઉદ્દાલકે જા દીકરા વરનો ટેટો લઈ આવ, લો પિતાજી એને તોડ. જો તોડ્યું શું? અનેક બીજ દેખાય મારા, હા બીજ દેખાય છે. આ બીજને તોડ, લો તોડ્યું, શું દેખાય? કંઈ દેખાતું નથી. વાસ્તવમાં એ નાનકડા
अणु जेवड़ा बीज अंदर आप घनघोर वृक्ष घटादार वृक्ष से दिखाते नहीं अव्यक्त तो दिखाते नहीं मैं नहीं एवं नियम नहीं ए बीज अंदर भले तमने वट वृक्ष ना जना तो पण छे तो खर नहीं तो निकल आवत क्या थी तेरे अनेक प्रकार की विविधता धरावनारू आ जगत એની ઉત્પત્તિ પહેલા હતું કેવું હતું નિર્વિકલ્પ નિર્વિકલ્પ એટલે આ બધા વૈવિધ્ય કે વિવિકલ્પ કે વિવિધતા વગર નતો અર્થાત અવ્યક્ત અવસ્થામાં હતો પુનઃ વળી પાછું જન્મ્યું પાછું લય થયો વળી પાછું સર્જન વળી પાછું લય વારંવાર આ થયા કરે છે એવું ના માનવું કે આ જગતનો પ્રારંભ થયો છે એક દાડો થયું એવું નથી કેવું છે અનાદિ છે નરૂપમસ્ય તથોપલભ્યતે નાંતો ન ચાદહિ એનો આદિ નથી અંત નથી મણ મધ્ય પણ નથી એટલે પુનઃ શબ્દ વાપર્યો વળી પાછું ક્યારે કહેવાય વળી પાછું આવ્યો એટલે પહેલાં આવી ગયો હતો વળી પાછું કર્યું એટલે પહેલાં કર્યું હતું વળી પાછું જન્મ્યું એટલે પહેલાં હતું વળી પાછું જન્મ્યું પહેલાં હતું અર્થાત અનાદિકાળથી આ પરંપરા ચાલે છે પુનઃ महाराज अव्यक्त ने व्यक्त बनाया को बनाया भाई मायावी विजृंभत्य महायोग नहीं माया कल्पित देश काल कलना वैचित्र चित्रीकृतम जीव बोलो कुम्हार चाकड़ो ने अनेक बड़ा साधनों आश्रय लेने माटी जन कोई प्रकार रूप नहीं जात जात रूप प्रदान करें अथवा जे रीते बीज में કોઈ પ્રકારના વિકલ્પ કે વિવિધતા વગરનું જે વૃક્ષ હતું એ આ ભૂમિ તેજ જલ વાયુ આ બધા તત્વોના સંપર્કમાં આવવાના કારણે જે અનેક પ્રકારની વિવિધતા પ્રાપ્ત કરે છે એટલે વ્યક્ત કરે છે એટલે તેવી રીતે આ જગતની વિવિધતામાં કયા સહકારી કારણો છે શેને કાંઈ વિવિધતા આવી ભાઈ દેશકાળ કલના વૈચિત્ર ચિત્રીકૃતમ તો અવ્યક્ત વસ્તુ કશાકના સંપર્કમાં જ વ્યક્ત થાય અવ્યક્ત ઘડો આ ચાકડા વગેરેના સંપર્કમાં આવ્યો ત્યારે વ્યક્ત થયો અવ્યક્ત વૃક્ષ આ ભૂમિ જળ તેજ વાયુના સંપર્કમાં આવ્યો ત્યારે વ્યક્ત થયો તે જ રીતે અવ્યક્ત અવસ્થામાં જો આ જગત છે એ કોના સંપર્કમાં આવ્યો દેશકાળના સંપર્કમાં એ પછી ક્યાં છે માયા કલ્પિત દેશકાળ કલના આ દેશ અને કાળના સંબંધને કારણે આ દેશ અને કાળ ભિન્ન ભિન્ન રીતે એનું મિશ્રણ થયું વૈચિત્ર વિચિત્ર ટૂંકમાં દેશ કાળના સંબંધની વિવિધતાને કારણે જ એમાં વિવિધતા છે જેમ સાંખ્ય લોકો કહે કે જગતની વિવિધતા કોને કારણે છે આ ત્રણ ગુણના મિશ્રણની વિવિધતાને કારણે માત્ર ત્રણ ગુણને કારણે નહીં ત્રણ ગુણના મિશ્રણમાં વિવિધતા છે એટલે ત્રણ ગુણને જુદે તમે મેં મિશ્રિત કરો ત્રણ ગુણ તો બધે છે અને બધે મિશ્રણ પણ છે પણ મિશ્રણમાં વિવિધતા છે એ ત્રણ ગુણના મિશ્રણની વિવિધતાને કારણે તો વેદાંત કહે કે ભાઈ આ દેશ અને કાળના સંબંધના વિવિધતાને કારણે આ જગતમાં વિવિધતા છે દેશ કા એક સંબંધિત થાય તો ચશ્મા બને બીજો સંબંધિત થાય તો આ ઘડો બને દેશ કાળનો એ જ એ વસ્તુ એ દેશ અને કાળ છે મસાલો છે સાંખ્ય એમ કહે કે આ સત્વ રજસ તમસ ત્રણ ગુણ મસાલો છે વૈષ્ણવ કહે કે આ પરમાણુ વગેરે મસાલો છે વેદાંત કહે કે આ દેશ કાળ મસાલો છે આ દેશ કાળ મસાલાને જુદી જુદા આપણે તમે એને જે મિશ્રિત કરો તો એક જ લોટમાંથી પૂરી બને ને રોટલી બને ને પરોઠા બને ને બધું જાત જાતનું બને ને એમ માત્ર એની રીત મિશ્રણની રીત જુદી હોય અને તે રીતે અથવા એક જ માવામાંથી બરફી બનીને પેણો બન્યો ચમચમ બન્યો પેલું બન્યું તેવી રીતે એક જ દેશ કાળરૂપી મૂળ સામગ્રી એને જુદો મિક્સ કરવાથી મિશ્રિત કરવાથી આ જગતની વિવિધતા ઉત્પન્ન થઈ એ દેશ કાળ ક્યાં છે માયા કલ્પિત પહેલા માયામાંથી આ દેશ અને કાળની કલ્પનાથી દેશ કાળ કળ નકલના એટલે સંબંધ આ દેશ કાળનો સંબંધ થયો એનું મિશ્રણ થયું એનું વૈચિત્ર એ દેશ કાળના મિશ્રણની વિચિત્ર વિચિત્ર વિવિધતાને કારણે જે વિવિધતા ધરાવનારો જગત જે છે
એ પોતાના સર્જન પહેલા વૃક્ષ જેવી રીતે બીજમાં હાજર હોય તેવી રીતે પોતાના કારણમાં હાજર હતો, માયામાં હાજર હતો. પણ આ દેશ કા જે છે એ બધું કોને ઉત્પન્ન કર્યું? માયા. એ માયા વળી પોતે સ્વતંત્ર ઉત્પન્ન કરી. માયા વિજૃંભયત તપે મહાયોગી વય સ્વેચ્છા. આ માયા સ્વતંત્ર માયાવી છે. માયાવી કોને કહેવાય? જે માયાનો આશ્રય છે. માયામ તો પ્રકૃતિ વિદ્યાત, માયામ તો મહેશ્વરમ. આ મહેશ્વર છે, પરમાત્મા છે. એ જાણે કે માયાવી હોય, બિચારો માયાવી નહીં, માયાવી. જોકે એમાં તો માયાવી જ કહ્યો છે. ઈવ જેમ માયાવી એટલે જાદુગર કરે તે પ્રકાર, માયા એટલે જાદુ, માયાવી એટલે જાદુગર. જેમ જાદુગર કરતો હોય તેવી જ કંઈ કરી દે. જાણે ભગવાને જગતને ઉત્પન્ન કર્યો. જેવી રીતે જાદુગર પોતાની જાદુની જાળ ફેલાવે અને જે નથી એ વસ્તુનો આભાસ ઉત્પન્ન કરે, તેવી રીતે આ પરમાત્માએ પણ પોતાની માયારૂપી જાળ ફેલાવીને જે નથી એ પ્રકારના જગતનો આભાસ ઉત્પન્ન કર્યો. માયા એવ વિજૃંભતી, વિજૃંભયતી મહાયોગી એવ. આ માયાનું દ્રષ્ટાંત એટલે કે આ માયાવીને જાદુગરને પોતાના સિવાય બીજા કોઈ ઉપાદાની જરૂર નથી પડતી. માયાવી જ્યારે એના માયાનું જગતનું સર્જન કરે ત્યારે એને કોઈ ચૂનનો પથ્થર લેવા જવા નથી પડતા. ઉપાદાન વગર, પોતાના કરતા સ્વતંત્ર ઉપાદાન વગર મહાયોગી એવ. ત્યારે મહારાજ કહે છે સંકલ્પથી મહાયોગી. વિશ્વામિત્ર જેમ મહાયોગી પોતાના સંકલ્પ માત્રથી જેમ જગતનું સર્જન કરતો હોય, માત્ર સંકલ્પથી. શું કામ આવે તો બહુ શ્યામ, બસ એની ઈચ્છા કરી હું બહુ બની જઉં, માત્ર સંકલ્પથી. અને પોતાની માયાથી, માયા અર્થાત જે નથી એનો દેખાવ ઉત્પન્ન કરવો. એ દેખાવ પણ કેમ ઉત્પન્ન થયો? માત્ર સંકલ્પથી. સંકલ્પ બતાવે છે ભગવાન નિમિત્ત કારણ છે, માયા બતાવે છે ભગવાન ઉપાદાન કારણ છે. આમ પોતાની માયાના કારણે જે જાણે કે નિમિત્ત અને ઉપાદાન કારણ છે એવા દક્ષિણામૂર્તિ. આ બી કથા દક્ષિણામૂર્તિની. પહેલા શ્લોકમાં દક્ષિણામૂર્તિ કોણ છે? જીવાત્મા સંસારી. પણ એ જ્ઞાનથી પોતાના પારમાર્થિક સ્વરૂપમાં જાગી જાય છે અને આ રીતે પોતાના એક અદ્વિતીય સ્વરૂપનું દર્શન કરીને નિષ્ઠ બને છે, મુક્ત બને છે. એ દક્ષિણામૂર્તિ જાણે કોઈ જાદુગર હોય, જાણે કોઈ મહાયોગી હોય, એ રીતે પોતાનાથી ભિન્ન કોઈ પ્રકારના ઉપાદાન વગર માત્ર સંકલ્પથી. એ સંકલ્પનું પણ કારણ શું? પૂર્વના કલ્પમાં જે સૃષ્ટિ હતી એ સૃષ્ટિ વાસ્તવમાં જ્યારે પોતાની જાતને વ્યક્ત કરવા માટે તત્પર બની ગઈ. અનેક બધા જીવોના કર્મના પરિણામે જે અવ્યક્ત હતું એ વ્યક્ત કરવા હવે બિચારું તત્પર બની ગયું. આમ ઘણી વાર આપણા ઉત્સાહમાં આવી જાય, આમ તલ પાપડ થઈ જાય કરવું, એટલે બોલવા માટે કરવા માટે શું કરવાનું હોય એકદમ આપણે આમ તૈયાર થઈ તત્પર બની જઈએ. તેવી રીતે જગત જે ઊંઘી ગયું હતું એ જાગ્રત થવા માટે એકદમ તત્પર બની ગયું. એમના સંકલ્પ તો એ પ્રકારના સંકલ્પથી, એટલે સંકલ્પમાં પણ એનું કોઈ કર્તૃત્વ નથી. સંકલ્પ માત્ર નિમિત્ત બતાવે છે અને માયાવી ઉપાદાન બતાવે છે. ઈવ ટૂંકમાં એને એવો જાદુગર એવો એવી મુખ્ય અર્થમાં કલ્પના કરવાની જરૂર નથી. યોગી આમ બેસે વિચાર એવી કોઈ કલ્પના કરવાની જરૂર જાણ. પણ જેવી રીતે યોગીને સર્જન કરવા માટે પોતાના સંકલ્પ સિવાય કે ન જોઈતું હોય, કે માયાવીને સર્જન કરવા માટે પોતાની માયા સિવાય કે ન, એવી રીતે બસ એટલું જ. એટલે કલ્પના કરે કે એને ઈચ્છા શું કામ ઈચ્છા કે ભાઈ તો દ્રષ્ટાંત આપ્યું. દ્રષ્ટાંત ખેંચા ખેંચ કરવાની જરૂર નથી હોતેથી દ્રષ્ટાંત ખેંચા ખેંચ બીજા પ્રશ્નો ઊભા કરે એમ. ઈવા એટલે કે પરમાત્મા ટૂંકમાં ઉપાદાન કારણ ખરો, નિમિત્ત કારણ ખરો, માં કેવું વિવર્ત ઉપાદાન કારણ કે વિવર્ત નિમિત્ત કારણ. કારણ કે માયાવી પોતાનામાં કોઈ પ્રકારના પરિવર્તન વગર માયાના જગતનું સર્જન કરતો હોય કે દેખાવ ઉત્પન્ન કરતો હોય, અંતે પરમાત્મા પણ પોતાનામાં કોઈ પ્રકારનું પરિવર્તન અણાયા વગર જ આ જગત રૂપે વ્યક્ત થતો હોય છે. તેથી આ પરમાત્મા ઉપાદાન કારણ ખરો, પણ સાંખ્યની જેમ પછી ત્યાં છૂટા પડે આપણે.
પહેલા ન્યાયિક થી છૂટા પડી ગયા કે ભાઈ અમે સત્કાર્યવાદી, તો તમે સાંકેતિક નહીં નહીં, પરિણામી ઉપાદાન કારણ નહીં, નિવર્ત ઉપાદાન કારણ, સાંકેતિક છૂટા પડી ગયા. આમ સાંખ્યનો પણ જવાબ મળી ગયો અને વૈશેષિકનો પણ જવાબ મળી ગયો. જવાબમાં એમાં આપણને એમને ખોટા ઠરાવવામાં કોઈ રસ નથી, માત્ર એમને સાચું સાચી સમજ આપવામાં આપણે રસ છે. એ બિચારા બહુ સિન્સિયર લોકો છે, એ પણ સનિષ્ઠ લોકો છે. આપણે સ્વામીજી કહે ને એમનું આ થવું જોઈએ, એમનું કલ્યાણ થવું જોઈએ. એક બહુ વર્ષો પહેલાંની વાત છે. હું મારે આ તો કંઈ કામ કરતા કંઈ વાંધો નહીં કહે છે, પણ એમનું પણ થવું જોઈએ. સારું, તેથી સાંખ્ય લોકોને આપણે એમને ખંડન કરવું નહીં. સાંખ્ય લોકોને પણ જરા એને માર્ગદર્શન આપવું, જરા આગળ દેખાડો કે જો બી તું જરા વધારે વિચાર કર, બહુ સરસ વિચાર કર, જરા થોડોક આગળ જા, વિશેષ તું થોડો આગળ જા. આ રીતે વૈશેષિકો સાંખ્યો જે બધા ચિંતકો છે, તત્વ ચિંતકો છે, એ બધાને પણ આગળ કેળવણી આપવામાં આવે છે. ઈશ્વર તત્પદ કેવો છે? જગતનું અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ છે. એવું ત્યારે જ હોય શકે જ્યારે વિવર્ત અર્થાત કહેવાતું ઉપાદાન કારણ, કહેવાતું નિમિત્ત કારણ, મુખ્ય અર્થમાં નિમિત્ત નહીં, મુખ્ય અર્થમાં ઉપાદાન નહીં. દુનિયાના બધા ધર્મો જગતને મુખ્ય અર્થમાં નિમિત્ત કહે છે, એટલે ઈશ્વર બિચારો બહુ મુશ્કેલીમાં છે. કારણ કે એણે સર્જન જો કર્યું હોય પોતાની ઈચ્છા હતી, તો એને અનેક પ્રકારના પ્રશ્નો કરવામાં આવે, ઉધરો લેવામાં આવે, અનેક એની ઉલટ તપાસ કરવામાં આવે કે તે આમ કેમ કરો, પેલું કેમ ના કરો. તો હું કહેતો તો તમે એવું તપાસ કરવા જાઓ, પ્રશ્ન કરો, એની પાસે જાઓ તો એ તો ઊંઘે છે, તો કંઈ કર્યું જ નથી. આપણે ઈશ્વર પાસે જાઓ તો એ તો ઊંઘ્યા જ કરે છે, એને શેષ સૈયા પણ વિરાજમાન છે કે ભાઈ શું વાત કરો, શેની વાત કરો છો, કયા સર્જનની વાત કરો છો, કોણે કર્યું? એ રીતે બધાના પ્રશ્નો ઉત્તર મળી જાય છે. એમાં કોઈનો ઉત્તર ટાળવાનો પ્રયત્ન, ઉત્તર ટાળવાનો હેતુ પ્રયોજન નથી. એમાં ઉત્તર અપાય છે કે તારા પ્રશ્નો જરા વધારે, તું વધારે એમાં અન્વેષણ કર. જે વસ્તુ તને પ્રશ્ન ઉત્પન્ન કરે છે, આ દુઃખ ઉત્પન્ન કરે છે, નું જરા વધારે દ્વારિકાથી જો, અશૌચાનનું અશૌચ દુઃખ કરે છે, દુઃખમાં જરા કારણમાં જરા બારીકાઈથી જો. ના સતો વિદ્યતે ભાવ, ના ભાવ વિદ્યતે સતા, હોયરૂપી દ્રષ્ટોંત. જે વસ્તુ છે તો ના હોય બને, તું છો ક્ષણો કરે છે, આ છે ને જતું રહેશે, શું થાય? અલા ભાઈ જે છે તો જાય જ નહીં, પણ જાય છે દેખાય છે, જાય છે માટે છે જ નહીં, જરા બરોબર જો. એટલે દ્રષ્ટિને તકલીફ છે ને, આ શોક જન્મ્યો છે ને કારણે, આ છે ને જતા રહેશે, એ શોકનું કારણ બને. જે છે એને તરફ નજર કર, જે છે એ કોઈ દિવસ જાય જ નહીં. ના ભાવો વિદ્યતે સતઃ, સતઃ અભાવ ન વિદ્યતે. વાત સાચી, બસ તો શોક છે, પણ જાય છે દેખાય છે એનો તો છે જ નહીં, જે જતું જાણે છે એ છે જ નહીં. જે જતું એને જેને જો તો ખબર પડશે કે આવું જોવું તો મારો દેખાવો છે, વાસ્તવમાં એ વસ્તુ નથી. વાત સાચી, શોક રહેતો જ નથી. એટલે આ ઉત્તરમાં એવું નથી કે આપણે એનો પ્રશ્ન ઉત્તર ટાળીએ જેવું નથી, એનો ઉત્તર છે એમાં. આ રીતે તો જ ઈશ્વર એક અદ્વિતીય છે એવું સિદ્ધ થાય, એ બીજું કોઈ સિદ્ધ ના થાય, અને તો જ આપણને મોક્ષ પ્રાપ્ત થાય. આગળ કહ્યું તે પ્રમાણે અદ્વિતીયતા સિવાય મુક્તિ નથી. જ્યાં સુધી સૂક્ષ્મ ભેદભાવ છે, ઉદરમંતરમ કરો દે અથત અસરસ્ય ભયમ ભવતી. સૂક્ષ્મ ભેદભાવ હોય તો મનુષ્યને ભય રહેવાનો હોય, અને ભય હોય ત્યાં મુક્તિ નથી. અને એ નિર્ભયતાઓ જ બની શકે. અભયમ પ્રતિષ્ઠા વિંદતે, ત્યારે થઈ શકે જ્યારે મુખ્ય અર્થમાં અદ્વિતીયતા હોય. એટલે અદ્વિતીયતાને સમજાવવાની આ બધી પ્રક્રિયાઓ છે. બીજું શું છે? બધી પ્રક્રિયાઓ શેને માટે છે? અદ્વિતીયતાને સમજાવવા માટે. કેમ સમજાવવી પડે છે? કારણ કે દ્વૈત છે એવું આપણું નિશ્ચય છે માટે. અદ્વૈત સત્ય છે એવું નિશ્ચય છે, અને એ નિશ્ચય બધું દુઃખ આપી રહ્યો છે, એટલે દુઃખમાંથી મુક્ત કરવા માટે અદ્વિતીયતાનું જ્ઞાન થવું જોઈએ. દ્વૈતનો અનુભવ છે તો પણ અદ્વિતીયતા છે, એ દ્વૈતના અભાવમાં અદ્વૈત છે, પરંતુ દ્વૈત છે ત્યારે અદ્વૈત જ છે. એ દર્શન કરવા માટેના ને આ બધી પ્રક્રિયા, આ બધી આ બધી પદ્ધતિ છે. તસ્મય શ્રી ગુરુમૂર્તે એવા જગતના અભિન્ન નિમિત્ત
उपादान कारण स्वरूप भगवान दक्षिणामूर्ति जे मारा गुरुजन रूप में छे एमने आ नमस्कार हो। पछी आपणे आगळ करशु। आ तो जरा थोड़ूक विहंगावलोकन समराइजिंग संक्षेप में जोई लईए छे, जेथी पछी आपणे पेलो आठमो श्लोक शुरू करे तो बाघा ना मारीए એટલે થોડોક આપણો ખ્યાલ આવી જાય એટલા માટે। ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે। ઓમ શાંતિ શાંતિ શાંતિઃ। શંકરં શંકરાચાર્યં केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्ति। हरिः ओम। श्री गुरुभ्यो नमः। हरिः ओम।